તો કેમ છો બધા? આઈ હોપ તમે બધા મજામાં હશો. તો આજે નવરાત્રી સિરીઝમાં હજુ એક સોંગ શીખશું જેનું નામ છે રાઈટ. તો સ્ટાર્ટ કરીએ વિડીયોને. સો લેટ્સ ડ્રિફ્ટ ઇનટુ મ્યુઝિક. So hello everyone, I am Jash Kutawala, professional pianist, content creator and a piano coach. તો આજે સ્કેલ જે યુઝ કર્યો છે, સ્કેલનું નામ છે F sharp minor, right? અને આ નોટ્સ છે. તો ફર્સ્ટ લાઈન થી સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ લાઈન સિમ્પલ. કહો F sharp G sharp B. કહો પૂનમના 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 કહો પૂનમના. નાઉ નેક્સ્ટ લાઈન સિમ્પલ. ચાંદને સિમ્પલ. હવે નેક્સ્ટ લાઈન રાઈટ. આ સિમ્પલ. આમાં આપણે કોર્ડ્સ યુઝ કર્યા. C sharp minor, F sharp minor, રાઈટ. હવે છે ને અહીંયા તમારા થોડાક નોટ્સને યાદ રાખવા પડશે, બીકોઝ આ નોટ્સમાં કેવું છે, લાઇનમાં નથી જતા. આપણે અમુક નોટ્સને સ્કીપ કરીએ છીએ, એટલે એ સ્કીપ જે કરવાનું ને તેમાં થોડોક આપણે નોટ્સમાં ભૂલી જવાની શક્યતા હોય છે. બટ આ બધી પ્રોબ્લેમ્સને કેવી રીતે ઓવરકમ કરાય ખબર? જે તમને પ્રોબ્લેમ્સ ફેસ કરો છો કે નોટ્સને યાદ રાખવા પડે, પીડીએફ વગર સોંગ્સ પ્લે નહીં થાય, યુટ્યુબમાં કોઈ શીખવાડે નહીં જ્યાં સુધી સોંગ્સને પ્લે નહીં કરાય, એનું એક જ સોલ્યુશન છે કે તમે એ શીખી લેવો કે કેવી રીતે સોંગને ખાલી સાંભળીને પ્લે કરાય. અને આ શીખવાની એક પ્રોસેસ આવે છે, એક મેથડ આવે છે, જે મેથડ તમને યુટ્યુબ પર બહુ ઓછા લોકો શીખવાડે છે. એટલે જ અમે લોકોએ આની પર એક પર્ટિક્યુલર કોર્સ બનાવ્યો છે, વિડીયો કોર્સ બનાવ્યો છે, જેનું નામ છે પ્લે એની સોંગ બાય ઇયર કોર્સ. અહીંયા તમે એકવાર એનરોલ કરો ને, પછી ખાલી 30 જ દિવસની અંદર તમે શીખી જશો કે કેવી રીતે તમે સોંગને ખાલી સાંભળીને પ્લે કરી શકો. બીકોઝ આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, રાઈટ. અને આવો આખો કોર્સ તમને આખા ઇન્ડિયામાં, ઇનફેક્ટ આખી દુનિયામાં કશે નહીં મળશે. અને 7 days રિફંડ પોલિસી પણ અવેલેબલ છે વિથ સચ એન અફોર્ડેબલ પ્રાઇસ કે તૈયાર તમે જોઈને એમ કહેશો કે યાર ચલો યાર એનરોલ કરી જ નાખીએ હવે. તો એકવાર આની ડિસ્ક્રિપ્શનમાં લિંક જરૂર ચેક કરજો. તો આપણે લાઈનને કોઈ શીખી લઈએ. આવા લાઈનને થોડુંક યાદ રાખવું પડશે, બટ કઈ વાંધો નહીં. આજે ઉગે આઠમ રાઈટ. હવે નેક્સ્ટ લાઈન સિમ્પલ. મારા મંદિરા નામિત. પાછું. નાઉ નેક્સ્ટ લાઈન. મારા જીવન સંગીત. પાછું. નાઉ નેક્સ્ટ લાઈન. સિમ્પલ. લઈને આવ્યા છો મારી પ્રીત. સિમ્પલ. હવે આના પછી પાછું સેમ લાઈન રિપીટ કરવાની છે. અને જો તમે કદાચ અગર તમે નોટિસ કર્યો અમારી ચેનલ પર, તો અમારી ચેનલ પર થોડાક હમણાં વ્યૂઝ છે ને ઓછા થઈ ગયા છે. અમે સોંગ્સ મૂકીને તો વ્યૂઝ થોડાક ઓછા આવે છે. એનું કારણ ખબર શું છે? કારણ કે અમારી ચેનલ પર જે હજારો લોકો પહેલા આવતા હતા ને, એ લોકોએ કોર્સમાં એનરોલ કર્યું. કોર્સમાં એનરોલ કર્યા પછી એ લોકો શીખી ગયા કે કેવી રીતે સોંગને ખાલી સાંભળીને પ્લે કરાય. તો હવે લોકોના ચેનલ પર આવવાનો મતલબ જ નહીં બનતો, રાઈટ. એટલે તમને કહેવું છું કે અગર તમે પાછા ચેનલ પર નહીં આવવા માંગતો, તમને ઇન્ડિપેન્ડન્ટ કરવા માંગુ છું, રાઈટ. મારો મિશન છે કે તમે બધા ઇન્ડિપેન્ડન્ટ થાઓ અને જાતે શીખો કે કેવી રીતે ખાલી સોંગને સાંભળીને પ્લે કરાય. એના માટે કોર્સની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એકવાર જરૂર ચેક કરજો, રાઈટ. તો હવે આપણે સ્ટાર્ટિંગથી લઈને અહીંયા સુધી આખું એકવાર પ્લે કરીએ. હવે આના પછી પાછું સિમ્પલ. હવે આપનો અંતરનો પાર્ટ સ્ટાર્ટ થાય છે, ધેટ ઇઝ આને બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું. આજે અમારા
અમારા આજે અમારા કોર્ડ એ કોર્ડ આજે અમારા જીવનનો આ જીવનનો આ. નાઉ નેક્સ્ટ લાઈન. સિમ્પલ. કેટલો સુંદર સુંદર કેટલો સુંદર દિવસ છે. હવે આના પછી પાછું. હવે નેક્સ્ટ લાઈન. સિમ્પલ. આજે અમે આજે ડી ડી અમે ડી સી શાર્પ આજે અમે રમશું. પછી પ્રીતમની સાથે પ્રીતમની સાથે આજે અમે રમશું પ્રીતમની સાથે. નાઉ નેક્સ્ટ લાઈન. આજે અમે રમશું. આમાં આપણે ઈ નોટ ને એડ કર્યો, બસ બીજું ચેન્જ કોઈ નથી કરવાનો. આજે અમે રમશું પ્રીતમની સાથે. સેમ લાઈન. નાઉ નેક્સ્ટ. હાથોમાં હાથ રાખી. પાછું એકવાર. સિમ્પલ. આ આખું સોંગ આપણે શીખી લીધું. હવે હું સ્ટાર્ટિંગ થી લઈને એન્ડ સુધી આખું પ્લે કરું છું. તમે આખા એકવાર નોટ્સ શાંતિથી જોઈ લેવો અને પછી પિયાનો પર પ્લે કરો. રાઈટ. હવે અંતરનો પાર્ટ. રાઈટ. તો આ તો આખો વિડીયો. આઈ હોપ તમને લોકોને બધાને મજા આવી હશે અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો. અને અગર તમે બધી પ્રોબ્લેમ્સથી આઝાદ થવા માંગતા હો અને તમે પાછા નહીં આવવા માંગતા હો અહીંયા, રાઈટ, આઝાદ થઈને જાતે સોંગને પ્લે કરવા માંગતા હોય તો કોર્સની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે ચેક કરી શકો છો. તો હું તમને મળું નેક્સ્ટ વિડીયો માટે. કીપ પ્રેક્ટિસિંગ, કીપ લર્નિંગ.